नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोये सव साहुणम, नमो लोये सव सावणम, नमो लोये सव सावणम, यारी आनंद बोलो आगड़ आगर हाँ तकलीफ लगे नेटवर्क आनंद जी नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोये सव सावणम, नमो लोये सव सावणम, ऐसो पंचन मुक्कारो सव पावप्पणासनो मंगलानं च सौवेशिं, मंगलानं च सौवेशिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, कुकु बाबा, ओके पद लिए ત્રિમંત્ર નો નંબર નો ના પણ હવે અહિયાં તમે છ કઈ લેવું પડે ને જી બરાબર તમે એને એવરી ટાઈમ એવું થાય છે जय सच्चिदानंद, जय सच्चिदानंद, तू ते करता नथी कोई जग उभू छे हिसाबे रे, हूँ तू ते करता नथी कोई जग उभू छे हिसाबे रे, જેવા ભાવે મૂડી ખરચવી પ્રકાશ આત્મા આપે રે, જેવા ભાવે મૂડી ખરચવી પ્રકાશ આત્મા આપે રે, મુક્ત તે કરતા નથી કોઈ જગ ઉભું છે હિસાબે રે, હું તું તે કરતા નથી કોઈ જગ ઉભું છે હિસાબે રે, નોંધ કરે છે મૂળ અહંકાર ખાતું પાડે છે તાં તેરે, નોંધ કરે છે મૂળ અહંકાર
ખાતું પાડે છે તા તેરે નોંધ કરે છે મૂળ અહંકાર ખાતું પાડે છે તા તેરે નોંધ કરે છે મૂળ અહંકાર ખાતું પાડે છે તા તેરે વધ ઘટ થાતી ચંચલ વસ્તે દેહ દશા બીજ પાડે રે વધ ઘટ થાતી ચંચલ વસ્તે દેહ દશા બીજ પાડે રે આમંત્રણ દીધા વિના કોઈ અતિથિ આંગણ નાવે રે આમંત્રણ દીધા વિના કોઈ અતિથિ આંગણ નાવે રે કારણ ખાતે કાર્ય હિસાબે રકમો સામે આવે રે કારણ ખાતે કાર્ય હિસાબે રકમો સામે આવે રે અર્થ યા તો વિષય મમાત્વે રાગને ગમતું લાગે રે અર્થ યા તો વિષય મમાત્વે રાગને ગમતું લાગે રે જે ઘાટે પોષાયો અહંકાર મોહે મૂર્છા વ્યાપે રે જે ઘાટે પોષાયો અહંકાર મોહે મૂર્છા વ્યાપે રે આસક્તિ સાથેની મમતા લપસણ છે સંસારે રે આસક્તિ સાથેની મમતા લપસણ છે સંસારે રે રાગે દ્વેષે મજબૂત સ્મૃતિ હિતાહિત વિસરાવે રે રાગે દ્વેષે મજબૂત સ્મૃતિ હિતાહિત વિસરાવે રે રમકડાની માત્ર રમણતા ઠોકર છે અંધારે રે રમકડાની માત્ર રમણતા ઠોકર છે અંધારે રે નિજ દોષોની આટી બંધન મળ ચોંટે ચિત્ત ચારે રે નિજ દોષોની આટી બંધન મળ ચોંટે ચિત્ત ચારે રે સ્વભાવ રસની પ્રાકૃત અસરો ત્રિદંડી બાહેર પાડે રે સ્વભાવ રસની પ્રાકૃત અસરો ત્રિદંડી બાહેર પાડે રે અસર નીકળતા રાગે દ્વેષે કારણ ગુચ પરિણામે રે અસર નીકળતા રાગે દ્વેષે કારણ ગુચ પરિણામે રે વાણી દોષે વાણી નિમિત્ત જ આવે છે અથડા મણે રે વાણી દોષે વાણી નિમિત્ત જ આવે છે અથડા મણે રે ભીત પડી તો દોષ ન દેશે શબ્દ ખટક શે કાને રે બીત પડી તો દોષ ન દેશે શબ્દ ખટક શે કાને રે તર છોડો થી કડું હિસાબો
आवे छे अपमाने रे तर छोड़ो थी कड़ू हिसाबो आवे छे अपमाने रे मन दुख्यों तो छे मन नी भूल समाधान प्रत्याख्याने रे मन दुख्यों तो छे मन नी भूल समाधान प्रत्याख्याने रे जंगले ओ भी बावड़ नी शूर बदलो लेवा स्थाने रे जंगले उभी बावड़नी सुड लेवा बदलो स्थाने रे जेने वाग्यो तेज छे दोषित पग पड़ियो जो कांटे रे जेने वाग्यो तेज छे दोषित पग पड़ियो जो कांटे रे आ दुनिया मा सुखिया थावा जो बांधे भारे रे आ दुनिया मा सुखिया थावा जो बांधे भारे रे उद्गल मा वधु उंडु उतरता दुख कष्टे हुंकारे रे पुद्गल मा वधु उंडु उतरता दुख कष्टे हुंकारे रे पंचेंद्रिय मा चित्त व्याकुल जन वातन कोई निमाने रे पंचेंद्रिय मा चित व्याकुल जन वातन कोई नी माने रे कल्पित सुख छे दुख नु रूपांतर कही दे दू भगवाने रे कल्पित सुख छे दुख नु रूपांतर कही दे दू भगवाने रे अवस्तु मा भावत दाम्ये में करियो बीज पाड़े रे अवस्तु मा भावत दाम्ये में करियो बीज पाड़े रे चंचड़ता खर्चाता जो जो कर्म गुथाय छे ध्याने रे चंचड़ता खर्चाता जो जो कर्म गुथाय छे ध्याने रे उने मारू विसंकल्पे अहम वधे अज्ञाने रे उने मारू विसंकल्पे अहम वधे अज्ञाने रे पोताना ही साबन जोखमे विश्व गुचाय छे ताते रे पोताना ही साब अने जोखमे वी पोताना ही साबन जोखमे विश्व गुचाय छे ताते रे एक क्षण नो जानती परोसो त्या करता पद माने रे एक क्षण नो जानती परोसो त्या करता पद माने रे श्वास लीधो ने बार न निकल्यो क्या जैसो कुण जाने रे श्वास लीधो ने बाहर न निकल्यो क्या जईसु कुण जाने रे दुनिया मारो समझे छे त्या नोय मारो कयो ज्ञाने रे दुनिया मारो
છે ત્યાં નોય મારું કયું જ્ઞાને રે કારણ નાશક જ્ઞાની મળતા મોક્ષ સ્વરૂપ પ્રકાશે રે કારણ નાશક જ્ઞાની મળતા મોક્ષ સ્વરૂપ પ્રકાશે રે પોતાના વાસણ અજવાળો દાદા ચેતવી જાણે રે પોતાના વાસણ અજવાળો દાદા ચેતવી જાણે રે જય સચ્ચિદાનંદ સ્વરૂપે અમૃતે મોક્ષજ જ્ઞાને રે જય સચ્ચિદાનંદ સ્વરૂપે આવર્તે મોક્ષજ જ્ઞાને રે જય સચ્ચિદાનંદ રૂપે આવર્તે મોક્ષજ જ્ઞાને રે જય સચ્ચિદાનંદ રૂપે આવર્તે મોક્ષજ જ્ઞાને રે તે કરતા નથી કોઈ જગ ઉભું છે હિસાબે રે હું તું તે કરતા નથી કોઈ જગ ઉભું છે હિસાબે રે જેવા ભાવે મૂડી ખર્ચવી પ્રકાશ આત્મા આપે રે જેવા ભાવે મૂડી ખર્ચવી પ્રકાશ આત્મા આપે રે પ્રકાશ આત્મા આપે રે પ્રકાશ આત્મા આપે રે જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ અવાજ સંભળાય હા સંભળાય છે મારો અવાજ સંભળાય છે ઓકે સરસ સરસ સંભળાય જય સચ્ચિદાનંદ હે વાલા મહાત્માઓ બિહારી આનંદજી ને બોલાવાના છે કે નથી બોલાવાનું શાંતિ કાકા ઓપનિંગ બેટ્સમેન આજે બોલો ભાઈ સરખે સરખા આવી જાય ને સામ સામે જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ પ્રભુ જય સચ્ચિદાનંદ હવે આ પદમાં આવ્યું કે જોવું બાંધે ભારે રે બાંધે ભારે રે હા એટલે મને ખ્યાલ આવ્યો શાંતિલાલ કહેવા માંગે છે કે આપણે જ્યાં જઈએ છીએ ને ત્યાં વિશેષ ભાવ જોઈએ એટલે આપણે લગભગ ગયા આપણે માન લો કે લગ્ન પ્રસંગમાં ગયા છે તો આપણે વિગત એ જોઈએ છે એટલે કે બધા પેલા કેમ આમ ઉભા છે પેલા કેમ ત્યાં બેઠા છે પેલા અન્ય સામે કેમ વાત કરે છે અહીં કેમ નથી બેસા આપણે વિશેષ ભાવે જોઈએ છે શું જોઈએ છે સામાન્ય ભાવે જોવે એટલે
દરેક ની અંદર શુદ્ધાત્મા ભગવાન રહેલા છે, એ સામાન્ય ભાવ હે. ને પેલું કે ભાઈ ચંપકભાઈ પેલા જોડે કે રહ્યા છે, આ સંતાબેન એમની જોડે કેમ ઉભા રહ્યા છે, એટલે વિગતે જઈએ છે ત્યાં તકલીફ આપે છે. એટલે તમારે સુખી થવું હોય તો સામાન્ય ભાવે બધું જુઓ. હવે સામાન્ય ભાવે જોવું એટલે બધું રિલેટિવ જ છે ને, શું છે, બધું રિલેટિવ જ છે, બરાબર. હવે રિલેટિવ એક જ સ્વભાવનું છે, એટલે કે બધાનું રિલેટિવ ડિસ્ચાર્જ થઈ રહ્યું છે, બરાબર. શું થઈ રહ્યું છે, ડિસ્ચાર્જ. પછી સારું હોય ખરાબ હોય એ બોલે ના બોલે એનો આખો વ્યવહાર ડિસ્ચાર્જ થઈ રહ્યો છે. અવાજ કપાઈ કપાઈ છે, અવાજ કપાઈ છે. ભગવાન છે એટલે આખો સામાન્ય ભાવ થઈ ગયો. અને તમે ઊંડા ઉતરો, પૂતગલમાં ઊંડા ઉતરો, પેલા કેમ નથી આયા, પેલા કેમ આમ કરે છે, પેલા શું છે, એટલે ઊંડા ઉતરો તો તમને પોતાને દુખશે. એ વ્યક્તિને તો ખબર હોય કે ના પણ હોય, પણ તમને દુઃખ શરૂ થઈ જશે. સમજાય સંતિલા? હા, એટલે જયારે આપણે વિગતવાર વિશેષ ભાવે જોવા જઈએ છીએ ત્યારે આખી સંસાર રમણતા ઉભી થાય છે. હા, એટલે સંસારમાં જ બેઠા. અને વિશેષ ભાવે તમે બાંધે ભારે, એટલે ક્યાંય આપણું મન સાચું ચીજ ચોટે નહીં. હા, અને જેમ છે તેમ હોય. હા, બાંધે એટલે જેમ છે તે રિલેટિવ સ્વરૂપે તમે બધા. અવાજ કપાય છે, અવાજ કપાય છે. સ્વરૂપે એટલે બધા બરાબર. હા, એટલે કોઈ પણ પ્રસંગ હોય, વિગત હોય, તમે ઊંડા ઉતરો એના ઊંડાણમાં જઈએ તો સંસાર જ આવે. દુઃખદાયી થઈ પડે છે. જ્યાં જ્યાં તમે ઊંડા ઉતર્યા ત્યાં તમને પોતાને દુઃખ થાય છે, તમને પોતાને દુઃખ થશે, અને તમને આંતરિક દુઃખ થાય છે, ઊંડમાં આવી શકશે અને આવતું જ હોય છે. બરાબર. સંતિલાલ, હા, એટલે કોઈ પણ વિગતમાં ઉતર્યા સિવાય બાંધે બારે બધે જોઈ અને નીકળી જવું. હેલો સંતિલાલ. હા બોલો. તમે ફોન કરો ને. નથી સંભળાતું બિહારી આનંદ. હેલો દીપક આનંદજી, સંભળાય અવાજ? હા, તમારો સંભળાય છે. આવું સંભળાયો અમારો સંભળાય છે. ભરત આનંદજી, હા, પણ કઈ મારો અવાજ જ નહી જતો. તમારો અવાજ આવે છે. હેલો, હું ભરતભાઈ ના મોબાઈલ પર આવી જઉં છું. દીપક આનંદજી, એટીએમ લખેલું છે ભરત આનંદજી ના મોબાઈલ પર, હું આવું છું. કે છે કે નહીં જાય, કે નહીં જાય, મારા મળી જાય, મારો જુદી પિન છે.
તમારું લાવવું પડશે, મને એકદમ નહીં સંભળાય. હેલો, હા સંભળાય છે, બોલો સંભળાય છે. હા સંતીલાલ, ખ્યાલ આવ્યો? હા ખ્યાલ આવ્યો કે પૂતગલમાં વધુ ઉંડર ઉતારતા જઈએ તો અંતે દુઃખ જ છે, આપણને દુઃખદાયી છે. એટલે પૂતગલમાં અંદર વધારે ઉતરીએ તો હા, એટલે સામાન્ય ભાવે જોવાનું. પણ જ્ઞાન લીધું હોય, હા જ્ઞાન લીધું હોય તો જ્ઞાને કરીને પૂતગલ ને ઊંડા ઉતરે અને જ્ઞેય તરીકે જુએ બરાબર, તો કષ્ટ થાય નહીં ને? તો બરાબર, તમને કષ્ટ થાય નહીં પણ અંદર જે બધી અસર ઉભી થાય ને, હા અંદર અસરો ઉભી થયા કરે અને એ એ અસરો તમારો આનંદ લઈ લે. એમની પૂતગલ ને આપણે જોનારા જ રહ્યા, હા જોનારા જ રહ્યા, પણ આ અત્યારે એટલી જાગૃતિ નથી કે તમે એ રીતે રહી શકો. બરાબર, હા એટલે આપણે પ્રગતિના પંથે છીએ. તમારી વાત સૈદ્ધાંતિક રીતે સાચી છે બરાબર, પણ આ રીતે લઈને મેળ પડે નહીં. હા એટલે હજુ પ્રગતિયા ચડવાનો બાકી છે. પુરુષાર્થ સ્વરૂપે આપ્યું, હા બરાબર, પુરુષાર્થ સ્વરૂપે કે ભાઈ અત્યારે સામાન્ય ભાવે તમે રહો. બરાબર, હા બરાબર. એટલે કારણ કે જ્ઞાન લીધેલાની દરેકની અસર એની જે ડેવલપમેન્ટ છે એ જુદું જુદું છે. બરાબર, તમારી વાત સૈદ્ધાંતિક રીતે બરાબર, બરાબર તમારી વાત એકદમ સરસ સાહેબ. જય સચ્ચિદાનંદ દીપકભાઈ, જય સચ્ચિદાનંદ. હા જય સચ્ચિદાનંદ. એક સૂત્ર છે બિહારી આનંદજી, હા આ મિત્રોગણના સાયન્સમાં બધું બહુ બુદ્ધિ ના વાપરીશ નહીં તો માર ખાઈ જઈશ, સંસારી સંસારી ત્રાજવાથી એને ના વપાય. મિત્રોગણના માર્ગમાં તો દર્શન વાપરવાનું હોય, તેમણે જે દેખ્યું તે જ ખરું, પણ તને જ્યારે દેખાય ત્યારે ખરું, ના દેખાય તો વાતને એમને એમ જ બાજુ પર રાખજે, પણ બુદ્ધિ ના વાપરીશ. વિતરાગોના સાયન્સમાં બુદ્ધિ ના વાપરીશ નહી તો માર ખાઈ જઈશ. એટલે શું કેવા માંગે છે, વિતરાગો નું જે સાયન્સ જ્ઞાન છે અને જે બુદ્ધિ છે એ લિમિટેશન વાળી છે. કેવી છે? લિમિટેશન, બુદ્ધિની લિમિટેશન છે. એટલે એ તું બુદ્ધિ થી સમજવા જઈશ, બુદ્ધિ થી સમજવા જઈશ તો એ તને સમજાશે નહી. બરાબર, સમજાય? એટલે સંસારિત રાજવાથી એ નામ અપાય. જનરલી આપણે શું સંસારિત રાજવાથી માપીએ છે કે બે ભાઈઓ છે એટલે બંનેને સરખો ભાગ મળવો જોઈએ. બરાબર, એટલે આપણે ન્યાય જોઈએ. શું જોઈએ? ન્યાય ખોરે. બરાબર, સંસારિત આજુ તો આ જ છે ને કે જેટલા ભાઈઓ છે એ બધાને સરખો ભાગ મળવો જોઈએ. બરાબર, તો કે આ સંસારિત રાજુ છે. હવે વિતરાગો નું જે આખું સાયન્સ છે એ આખું જુદું છે, તો કે ત્યાં વ્યવહારિક ન્યાય નથી, વ્યવહાર સ્વરૂપનો ન્યાય નથી, પણ તમને જે પ્રાપ્ત થાય છે એ તમારો ન્યાય છે.
એટલે વિતરાગના માર્ગમાં તો દર્શન વાપરવાનું હોય, દર્શન વાપરવાનું હોય એટલે શું? તો કે ભાઈ આપણને એક સિદ્ધાંત આપ્યો કે ભોગવે તેની ભૂલ, બરાબર. હવે એ આપણને રિયલાઈઝ થઈ ગયું, એના પર શ્રદ્ધાય બેઠી છે, બરાબર. પણ એ આપણને દેખાતું નથી, સમજાતું નથી, બરાબર. પણ જ્ઞાની પુરુષે કહ્યું છે, એ 100% સાચું છે, એટલે એ એક્ઝેક્ટ છે, એ એમનો અનુભવ છે, બરાબર. એટલે જ્ઞાની ની વાત આપણને દર્શન સ્વરૂપે છે કે દાદાએ કહ્યું છે એટલે વાત બરાબર છે, બરાબર. હવે એ દર્શન સ્વરૂપ જયારે તમને અનુભવ થતા થતા જ્ઞાન સ્વરૂપે થાય, બરાબર, ત્યાં સુધીનો તમારી પ્રગતિ છે. એટલે વિતરાગોના માર્ગમાં દર્શન વાપરવાનું હોય. શું વાપરવાનું હોય? દર્શન વાપરવાનું. દર્શન આપણને જે પાંચ આજ્ઞા આપી છે એ પણ એ જ છે, બરાબર. એટલે એ દર્શન ધીરે ધીરે અનુભવે કરીને પાકું થતું જાય, બરાબર. એટલે એમણે જે દેખ્યું, એમણે જે અનુભવ કર્યું એ સાચું, બરાબર, રાઈટ. અને આપણને અનુભવ આવે તે સાચું, ત્યારે ખરું. હા, આપણને અનુભવ આવે ત્યારે સાચું, બરાબર. ના દેખાય તો વાતને એમને એમ જ બાજુ ઉપર રાખજે. હા, બુદ્ધિ નહીં વાપરવાની, બુદ્ધિ ના વાપરી શકે છે. દાદા ભગવાને જે વાક્ય આપ્યું કે ભાઈ છેતરાય ને મોક્ષે જવાય, જે જાણી જોઈને છેતરાય એ મોક્ષનો અધિકારી. હવે અહીંયા બુદ્ધિ ક્યાં મેળ પડે, ક્યાં સ્વીકાર કરે? આ બુદ્ધિ એનો ન્યાય ખોરે, બરાબર છે. પણ ન્યાય સ્વીકાર ના કરે ને કે ભાઈ જાણી જોઈને છેતરાય ના મોક્ષે જાય. પણ આ એમનો અનુભવ નું તારણ છે. અને જ્ઞાની પુરુષે કહ્યું છે એટલે આપણને એની ઉપર શ્રદ્ધા છે, ધીરે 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 પાકી થાય છે, દર્શન સ્વરૂપે તમને છે અત્યારે, બરાબર. એટલે એ જ્ઞાનીએ કહ્યું છે એ પ્રમાણે સાચું માનીને ચાલવાનું, એટલે એ દર્શન ના આધારે ચાલે આપણે. અને એ જ્ઞાન સ્વરૂપે ધીરે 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 પાકું થશે, અનુભવમાં આવશે, બરાબર, બરાબર, રાઈટ. એટલે આ કહેવા માંગે છે. એટલે જ્ઞાનીએ જે અનુભવ્યું છે, જ્ઞાનીએ જે જોયું છે, જાણ્યું છે, એ એમનો પોતાનો અનંત જન્મનો અનુભવ છે. અને એ આખું તારણ તમને આપેલું છે પાંચ આજ્ઞા સ્વરૂપે અને એમના સત્સંગમાં બન્યું તે ન્યાય ભોગવે તેની ભૂલ, એ તારણ છે. હવે એ અત્યારે દર્શન સ્વરૂપે આપણે ના ભાઈ જ્ઞાનીએ કહ્યું છે એટલે બરાબર, બરાબર. ભલે ના બેસતું હોય અંદર, ભલે બુદ્ધિ સ્વીકાર ના, પણ બરાબર છે. અને તમને ધીરે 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 એ પાકું થશે, હા, એનો અનુભવ થશે, ખ્યાલ આવશે. એટલે એ કહેવા માંગે છે, રાઈટ, રાઈટ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. ગીતાબેન મુંબઈ, જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી, જય. આ બુક નંબર 11, પાનું નંબર 29, 14376, 76, મુંબઈ. બોલો. જગત ને રાજી કરવું એ મોટામાં મોટો ત્યાગ છે. હેલો, સંભળાય છે? તમને નહી યાર, આનંદજી સંભળાય છે? યાર આનંદજી સંભળાય છે? અવાજ આવતો નથી એમનો, એમનો અવાજ આવ્યો નહી. હજુ બોલ્યા નથી. મારો અવાજ આવે છે? ઓ યસ, ઓકે, બોલજો ગીતા બેન. જય સચ્ચિદાનંદ. તમારો ફાઇન આવે છે. દાદા ભગવાન કે છે જગત ને રાજી કરવું એ મોટામાં મોટો ત્યાગ છે.
બરાબર કોઈને દુઃખ ન થાય તે જોજે ત્યાગને ના જોઈશ પણ ત્યાગ શાનો કરવાનો છે તો કે કોઈને દુઃખ ના થાય તે જોજે બરાબર સાહેબ છે ને હાજી સાહેબ જગત ને રાજી થાય જગત ને રાજી કરજો એ મોટા મોટો ત્યાગ છે બહુ મોટો ત્યાગ કહેવાય કારણ કે આપણે જગત એટલે આપણે આપણા ઘરના સગાવાલા લઈએ પહેલા હાજી હા માન લો કે આપણે બહાર જવું છે અને દીકરા બહુ ને બહાર જવું છે પેલા દીકરો ને બહુ કે બા આજે અમને ખાસ છે જવું પડે એવું છે તો અમે જઈએ તમે કાલે જશો તો ચાલશે તમે હા વાંધો નહી આવે એટલે એમને તમે રાજી રાખ્યા પણ સાથે સાથે તમે ત્યાગ કર્યો તમારા આનંદ નો તમારી વૃત્તિ નો તમે ત્યાગ કર્યો શું કર્યો ત્યાગ કર્યો આપણે હા એટલે એ લોકોને રાજી રાખવા માટે ગીતાબેન નો જે પ્રોગ્રામ હતો એ ગીતાબેને પ્રોગ્રામ બદલ્યો કે મોકૂફ રાખ્યો જગત ને રાજી રાખજો આપણું જગત આપણા ઘર ને આપણા સગાવાલા ને આડોશી પાડોશી બરોબર એટલે એ કઈ રીતે રાજી રે કેમ કરીને રાજી રે એ તું ધ્યાન રાખજે એને દુઃખ ના થાય આપણે દુઃખ આપવું નથી ના બરોબર છે આપણે દુઃખ આપતા નથી એટલે આપણે દુઃખ ના થાય એ ધ્યાન રાખવાનું છે એને દુઃખ ના થાય એ ધ્યાન રાખવાનું છે માન લો કે તમે એવું બને કે તમે સત્સંગમાં આવતા હોય અને દીકરા બહુ ને ના ગમતું હોય તમે નિયમિત સત્સંગમાં આવો અને એમને એમને દુઃખ થાય છે કે રુદ્ર શું જવાનું મમ્મી પણ આપણે એને દુઃખ આપતા નથી આમાં આપણે સત્સંગના હેતુથી સત્સંગ માટે જઈએ છે હવે આ સત્સંગમાં અત્યારે એ લોકો ટાઈમ આપી શકતા નથી એટલે એમને એમ લાગે છે કે આ મમ્મી રોજ રોજ જાય છે એટલે એમને બોલતા નથી પણ અંદરથી આમ થોડું ખૂંચ્યા કરે દુઃખ લાગ્યા કરે તો એ ખરેખર આપણે આપણે દુઃખ આપતા નથી એ એમની અણસમજણથી દુઃખી થાય છે શું છે અણસમજણથી દુઃખી છે હા દુઃખ આપ્યું ક્યારે કહેવાય આપણે એનું અપમાન કરીએ આપણે એમની અવગણના કરીએ તો એ એ બધું દુઃખ આપ્યું કહેવાય અપશબ્દો બોલીએ એ દુઃખ આપ્યું કહેવાય એટલે દાદા ભગવાન આ બે રીતે કહ્યું છે જગતને રાજી કરો રાજી રાખજો એને દુઃખ ના થાય એનું ધ્યાન રાખજો એક્સેપ્ટ સાહેબ બરાબર બરાબર બીજું એક પૂછી લઉં દીપકાનંદજી બોલો બોલો હા એમાં એ એક એ જ છે બી 11 બુક નંબર અને એમાં પાનું નંબર 29 11376 અને મુંબઈ બરોબર બોલો બોલો હા દાદા ભગવાન કે છે કે ધ્યેય તો વિતરાગતાનું જ્ઞાન વિજ્ઞાન જાણ્યા પછી નક્કી થાય આ તમને શુદ્ધાત્માનું ધ્યેય નક્કી કરી આપીએ એટલે એ ધ્યાન રહ્યા જ કરે બરાબર એટલે કે તમને ધ્યેય પ્રાપ્ત થાય શુદ્ધાત્માનો ધ્યેય પ્રાપ્ત થાય પછી તમારું લક્ષ નક્કી થાય એટલે મેઇન તમારે ધ્યેય નક્કી કરવાનું શું નક્કી કરવાનું છે ધ્યેય નક્કી કરવાનું છે ધ્યેય નક્કી કરો એટલે એ પ્રમાણે તમારું આખો વ્યવહાર થઈ જાય ગોઠવાઈ જાય કે ભાઈ આપણે જોધપુર તિવરી શિબિરમાં જવું છે એ ધ્યેય નક્કી કર્યો પછી બધું ગોઠવાય કે ના ગોઠવાય પછી પાછળનું ગોઠવાય બધું પછી બધું પાછળનું ગોઠવાય એટલે મેઇન ધ્યેય નક્કી કરવાનું છે ધ્યેય નક્કી કરવાનું છે હા
એટલે આગળનો બધો વ્યવહાર ગોઠવાઈ જાય. ફરી એ વાક્ય બોલો જોઈએ. હાજી, ધ્યેય તો વિતરાગતાનું વિજ્ઞાન જાણ્યા પછી જ નક્કી થાય છે. અમે તમને શુદ્ધાત્માનું ધ્યેય નક્કી કરી આપીએ એટલે ધ્યાન રહ્યા જ કરે તમને. અરે, એટલે શુદ્ધાત્માનું ધ્યાન રહ્યા કરે છે ને. જે એમણે ધ્યેય આપ્યો તો કે મેઇન વિતરાગતાનું જ્ઞાન તમે જાણો તો એ તમારો આખો આ કમ્પ્લીટ થાય. ધ્યેય આપણો આ હોવો જોઈએ અને શુદ્ધાત્મા પદ પ્રાપ્ત થયું છે એટલે એ પ્રાપ્ત થયું એટલે પછી આખું તમને એનું ધ્યાન આખું રહ્યા કરે. એટલે આ ધ્યેયમાં આપણું એ પણ આવી જાય ને સાહેબ, આપણે મોક્ષે જવાનો ધ્યેય પણ આમાં જ આવી જાય ને સાહેબ. એમાં આવી જ જાય, કારણ કે શુદ્ધાત્મા આવ્યું એટલે શુદ્ધાત્મા પોતે જ મોક્ષ સ્વરૂપ છે. હા, મોક્ષ સ્વરૂપ છે, બરોબર છે. એટલે એ શુદ્ધાત્મા નું તમને ધ્યેય નક્કી થયું એટલે પછી એ મોક્ષે જઈને જ ઉભું રહે. જઈને જ ઉભા રહે. હાજી, બહુ સુંદર, બહુ સુંદર સાહેબ. આપણે જયારે કોઈ આમ સંસારમાં કે ઘરમાં કોઈ પ્રસંગ ઉભો થાય ને તો સામાન્ય રીતે બે જણને મતભેદ થાય એ વખતે મને ખબર પડે કે કેયુરી આ પાછલો અભિપ્રાય કામ કરે છે. એ મને ખબર પડે છે કે અત્યારે છે કે નહીં. મને કહે કે તું ચોકસાઈ કરીને જોઈ લે, શ્યોરિટી કરી લે, પણ જે અભિપ્રાય બંધાઈ ગયો હોય છે ને એનું જ્ઞાન ને કે એનું જે પેલો મતલબ એ હોય ને એ એટલો બધો મોટો હોય છે ને કે મને છો 8-10 કલાક માટે એ જ વસ્તુ સાચી લાગે. સામે જોઉં તો પેલું જેવું ઇલ્યુઝન ડિલ્યુઝન જેવું જે થાય ને એ તો એના માટે શું કરવું એ મને ઉપાય. અને એટલે ઘરમાં તો બહુ જ એવું થાય છે, ધારો કે રામ જોડે કે રિયા જોડે મેઇન જે અભિપ્રાય છે ને જે વ્યક્તિ માટે તમારો અભિપ્રાય પડેલો છે એ અભિપ્રાય સામે આવે એટલે એ વ્યક્તિ પ્રસંગિત સામે આવે છે. એમ જેવું થાય ને આવે ને આવે છે, પણ એની સામે તરત આપણે જ્ઞાન મૂકવું પડે. અભિપ્રાય તો આવવાનો જ છે, પડેલો છે એટલે અભિપ્રાય પડ્યો હોય કે ભાઈ માન લો કે આ વ્યક્તિ ચોર છે એ અભિપ્રાય પડ્યો. બરોબર બરાબર. હવે જેવો એ તમારી ઘરે આવશે, આઈને બેસશે, ઘરે આઈને બેસશે એટલે તમને અંદર શું થશે? જ્ઞાન વાપરવાનું છે. અભિપ્રાય પડેલો છે એના આધારે કેયુરીમાં આ ઉભું થશે, એની સામે આજ્ઞા ધર્મ કે ભાઈ આ ખરેખર ચોર છે કે સંજોગોના આધારે ચોર થયેલો છે? ના, સંજોગોના આધારે છે. કે કાયમનો ચોર છે આ? ના. અને એટલે કાકા હું તમને મારો જ અભિપ્રાય કહી દઉં. મને કેવું છે કે આગળથી હું કહીશ નહીં ના તો ટાઈમસર કામ થશે નહીં. એટલે જે પેલું કામ કરવાનું હોય ને, ધારો કે તો અઠવાડિયા પછી નું હોય ને તો મારી લમણાકૂટ અઠવાડિયા પહેલાથી ચાલુ થઈ જાય. એટલે આ એક એક્ઝામ્પલ આપી એવી રીતે. એટલે મને એમ જ હોય તારો અભિપ્રાય છે એ તને વારંવાર બોલાવે છે. હા, અભિપ્રાય છે ને. હા, અને તને અનુભવ થયા છે 2-3 વાર. હા, એટલે એ જયારે હું બોલું ને ત્યારે મને આ વખતે પહેલી વાર એવું થયું કે આખા પ્રસંગમાં મને વારે ઘડીએ એ મારું અંદર થી ટકોર આવે કે જો આ તારો અભિપ્રાય છે ને એટલે થાય છે, જો આ તારો અભિપ્રાય થાય છે ને એટલે થાય છે. એ પગથી એવું પહોંચી હવે આગળ શું કરું? હવે આગળ શું તો કે આપણે હવે વ્યવસ્થિત શક્તિ કરતા છે ને છેવટે તો. હા, તો એ જુઓ તો ખરા
એક કે બે વાર એને કહો, પછી જુઓ, છેક સુધી જુઓ. આપણે કહીએ છે એનાથી એનું મગજ વિફરે છે, કચકચ કરે એવું લાગે કે મને વારંવાર કેમ કે છે. પણ એક કે બે વાર કહીને પછી કેવી રીતે આપણે કહેવાનું કે આ વ્યવસ્થિત શક્તિ કરતા છે, રામ કરતા નથી. એટલે પછી આપણે એ જ્ઞાનનો ઉપયોગ કરીને આપણે જોવાનું છે. રવિવાર સુધી જોવું તો પડે ને, તો જ તને ખબર પડશે ને કે ના ભાઈ એક વખત કહીએ છીએ તો એ કામ થાય છે. તું ગુરુવારે કે શુક્રવારે કે શનિવારે કે જોજો, પાછા ભૂલતા નહીં, જોજો પાછા ભૂલતા નહીં. એટલે એ વારંવાર જે વાણી નીકળે છે એ આપણા અભિપ્રાયના કારણે નીકળે છે. એટલે અભિપ્રાય કે મેં એમને એવું કીધું કે હું તમને ગુરુવાર થી કહીશ ને ત્યારે તમારે રવિવારે મેળ પડશે એમ. એટલે એમ થયું કે એટલે અભિપ્રાય કેટલો ગાઢ છે. શું છે? કેટલો ગાઢ છે અભિપ્રાય? એમ ગાઢ છે. હા, હવે માન લો કે અભિપ્રાય હોય ને છતાંય આપણે એ વારંવાર એને ટોકીએ નહીં, વારંવાર બોલીએ નહીં, તો એ આપણો અભિપ્રાય તૂટે. બરાબર ને? એટલે એ વ્યવસ્થિત શક્તિ કરાવશે. કેવરીનો હિસાબ જેવો હશે, રામનો જેવો હિસાબ હશે, એ પ્રમાણે વ્યવસ્થિત શક્તિ એ વખતે સંયોગ ઉભો કરીને મૂકી દેશે. બરાબર. હા, એટલે એ ત્રણ દિવસ દરમિયાન હું શુદ્ધાત્મા છું અને રામ પણ શુદ્ધાત્મા છે. હા, અને જે કઈ કામ છે એ વ્યવહાર છે. શું છે? હા, વ્યવહાર છે. તો હવે રવિવાર આવે ત્યાં સુધી જુઓ. હા, અંદર બતાવે, કહું કે ના કહું, ફરી યાદ દેવડાવું કે ના દેવું, તો એ આપણે જોવાનું છે. આપણા માટે તપ છે. કારણે અંદર ઊભું થાય છે. આમને પાછું કહું પછી એમ થાય કે હમણાં રેવા દે એમ. તારે એને જ્ઞેય તરીકે તું જુએ તો તારી પ્રગતિ થાય. એટલે જે યાદ આવે છે એ જ્ઞેય છે. હા, એ જ્ઞેય છે. બરાબર. અંદર જે થયા કરે છે, હા, લાવ ફરી કહી દઉં, ફરી ફોન કરીને કહી દઉં, એ જે અંદર થયા કરે છે એને આપણે જોવાનું છે. ઓહો, આ આપણને એક અભિપ્રાય પડેલો છે એના આધારે કેટલું બધું અંદર નાચે છે, બધું ચાલે છે, દારૂખાનું ફૂટ્યા જ કરે છે અંદર. હા, તો કે એ જ્ઞેય સ્વરૂપે જોવાનું, અને હું શુદ્ધાત્મા એ જ્ઞાતા છે. એટલે આ બે વ્યવહાર થશે એટલે અદિત તપ કહેવાય. શું કહેવાય? અદિત તપ. હા, એટલે તારી એ પ્રગતિ કરાવશે અને રામની પણ પ્રગતિ કરાવશે. કે આજે બહુ કચકચ ના કરી એને, આ વખતે કચકચ ના કરી. સમજાયું? હા, સમજે. એટલે આપણે જ્યાં પુરુષાર્થ કરવાનો છે ત્યાં આપણે સાવધ રહીને એ પુરુષાર્થ કરવાનો છે. પણ આપણે સામાન નિમિત્તને ગોચ માર માર કર્યા કરીએ છીએ. બરાબર. આપણી પ્રકૃતિ, આપણો અભિપ્રાય આપણને નચાવ નચાવ કરે છે અંદર. હા, એટલે એ ગોચ આપણે નિમિત્તને મારીએ છીએ. હા, કે ભાઈ જોજો જોજો, ભૂલી ના જાઓ. હવે એ ત્યાં ઘડી એ જાગૃતિ માંગી લે અને એ શાંતિથી તારે નિહાળવાનું છે. હા, તો બહુ પ્રગતિ થશે. બીજું એક પૂછવાનું, અને બીજું એક કેવું થાય છે કે હું એવું વિચારું ને કે આ લોકોને જે રીતે કરવું હોય ને એ રીતે કરે, એમ કે મારે વચ્ચે નથી પડવું. બરાબર. તો બી ચાલતું નથી, પાછું મને પૂછે કે શું કરવાનું છે, અને હું કહું તો ફાવતું નથી, તો ત્યાં મારે
તમે જે આ અદિત તપ કીધું ને એવી રીતે મારે મારા તપના ભાગમાં રહેવું હોય એમ. હું એમ વિચારું કે ભાઈ ડાઇનિંગ ટેબલ જેવું ગમે એવું તમે લાવો અથવા ના લાવો તો એ પૂછે મને, અને પછી હું કહું એ ગમે નહી એમ. એ પૂછે તો છે જ પાછા, એટલે મારું જે નક્કી મેં કર્યું હોય ને એ બદલાઈ જાય પાછું. તો શું એટલે આપણે આપણે કેવરી નો વ્યવહાર તો છે ને, ઘરમાં પાંચ જણ છો તો કેવરી નો મત તો ખરો ને. હવે આપણે અંદર નક્કી કર્યું છે, આપણે નક્કી કર્યું છે અને આપણને વાંધો નથી એ લોકોને જે લાવવું એ લાવે બે જણા ભેગા થઈને, બરાબર. પણ છતાંય તને પૂછે છે, એટલે પૂછે પૂછે છે એટલે શું છે તો કે કેવરી નો હિસાબ છે. શું છે જે પૂછે છે એ હિસાબ છે? હિસાબ છે, જોડાયેલા છો તમે. હા, પતિ પત્ની તરીકે તમે જોડાયેલા છો ને, દીકરી હોય કે દીકરો હોય તમને પૂછે છે, જોડાયેલા છો, ઋણાનુબંધ થી જોડાયેલા છો. એટલે આપણને એમ થાય કે એમને જે કરવું એ કરે, ભલે આપણને કોઈ વાંધો નથી, તો કે આ આપણું ડિસિઝન છે. પણ હિસાબ શું, હિસાબ શું છે કે જોવા? હા, સંભળાય છે? ના, મને લાસ્ટ ના સંભળાયું તમે કીધું. જોડાયેલા છો પછી? હા, એટલે આપણે ઘરના દરેક સભ્યો સાથે ઋણાનુબંધથી જોડાયેલા છીએ. હા, આપણે નક્કી કર્યું કે એ લોકોને જે લાવવું હોય ભલે લાવે મને વાંધો નથી, એ ત્યાં નક્કી કર્યું છે, એ પ્લસ પોઈન્ટ છે. હા, પણ છતાંય તને પૂછે છે તો કે તારે કેરું કરું કે જો આ તારો હિસાબ સામે આવ્યો, એટલે તે વખતે ફાઇલનો સંભવ નિકાલ, એટલે તને જે લાગે એ તારે કહેવાનું છે, બરાબર. હવે મારે બોલવું જ નથી, હવે મારે કઈ કહેવું જ નથી, એ ભાગમાં નહીં રહેવાનું, બરાબર. જે આવે હિસાબ, હા, એનો આપણે સંભવ નિકાલ કરવાનો છે. હા, પણ આપણે ગાંઠ શું મારીએ છે કે હવે મારે બોલવું નથી, બોલું તો કકળાટ થાય ને. હા, એનું બોલું છે એ પ્રમાણે તો કરતા નથી. હા, તો શું આપણા પ્રમાણે બધા કરે? પણ તો હું ચૂપ રહેવાય તૈયાર છું ને. ના, એવું ચાલશે નહીં ને, કારણ કે હિસાબ બાકી છે બધા. હા, તારી તૈયારી છે. હા, કે જે આવશે મને મંજૂર છે. હા, ડાઇનિંગ ટેબલ જે આવશે મંજૂર છે, તારી તૈયારી છે. હા, પણ બધા સાથેનો હિસાબ બાકી રહ્યો કે ના રહ્યો? ના રહ્યો. એટલે પૂછશે ને? હા, પૂછશે. હવે પૂછે એટલે આપણો વ્યૂ પોઈન્ટ કહેવાનો છે. હવે આપણા વ્યૂ પોઈન્ટ પ્રમાણે જ કરે એવો આપણો આગ્રહ નહીં રાખવાનો, બરાબર. પૂછે એ પ્રમાણે તો કરતા નથી તો કે ના, એ તારો વ્યૂ પોઈન્ટ પૂછે છે. હા, અને પછી બધાને જે રીતે અનુકૂળ આવશે એ પ્રમાણે એ લાવશે, બરાબર. વ્યૂ પોઈન્ટ આપવાનો છે. હા, અને વ્યૂ પોઈન્ટ ની પકડ રાખવાની નથી, બરાબર. એટલે ત્યાં આપણી પ્રગતિ છે, ત્યાં આપણે જ્ઞાન. કારણ કે વ્યૂ પોઈન્ટ તો માગશે જ, તમે ઘરના સભ્યો છે એટલે. હા, એટલે વ્યૂ પોઈન્ટ ફરજિયાત આપવો પડશે, બરાબર. તે વખતે જે લાગે એ કહેવાનું. હા, પણ હું કહું છું એ પ્રમાણે જ કરશે એવું નક્કી નથી, કારણ કે છેવટે તો વ્યવસ્થિત ના આધાર આવશે, બરાબર. હા, અલ્પાબેન નો અવાજ નહી આવતો, અનમ્યુટ કરજો. તમારો વિડીયો બંધ કરો. હા, બોલો હવે. હા,
કાલે અમે ગાદલા સુકાવા નાખ્યા ને તો બાજુમાં બધું ધોયું, પાણી આવ્યું તો ગાદલા બધા પલળી ગયા, તો મારાથી ગુસ્સેથી બે શબ્દ બોલાઈ ગયા કે ખબર નહી પડતી પાણી રેડે છે તો ગાદલું લઈ લો એવું કેવું જોઈએ ને. પછી ઘરમાં આવીને તો અંદર એટલું બધું આમ ગિલિટ થયું ને કે આ તને શોભે છે સત્સંગમાં સાંભળે છે તો. એટલે પછી મેં અંદરથી ખુબ પ્રતિક્રમણ કર્યા કે તારે ધીમેથી એને કેવું જોઈએ કે જયારે કીધું હતું સારું થાય. બરાબર. પછી સાંજે એ બેન સામેથી મને માફી માંગવા કે સોરી કે મારાથી આ ભૂલ થઈ ગઈ. પણ આ અભિપ્રાય કોણ આપે? અંદરથી કેમ આવું થાય છે? ઈચ્છા નથી પણ કેમ આવા અભિપ્રાય એટલે જાય છે? એટલે આ પ્રસંગમાં શું છે કે એ બેનને તમારા ગાદલા પલાળવાનો ભાવ નથી, ઈચ્છા નથી, પણ સંજોગો વસાત પાણી આવી જાય છે અને તમને એમ થાય છે કે મને પહેલેથી કહ્યું હોત તો હું લઈ લેત ને. સમજાય? તો કે આ આખું જીવન તો ઉપર જાય છે. જો આમ કર્યું હોત તો આમ થઈ જાય, મેં આમ કર્યું હોત, પણ આપણું જ્ઞાન શું કે છે, જે બન્યું તે કરેક્ટ છે. પણ સાથે વ્યવહારથી આપણે કયા વગર રહી શકતા નથી. તમારે ના બોલવું હોય તોય બોલાય છે. જે મને તરત જ ફીલ થયું કે આ ખોટું કહેવાય. એટલે એ બોલાઈ જવું એવું ત્યાં સુધી વાંધો નથી, પણ પછી જે તમને ફીલ થયું ને કે આ ના હોવું જોઈએ, આવી રીતે ના બોલાય, તો એ પ્રતિક્રમણ થઈ ગયું કહેવાય, એ તમારો અંદરનો પસ્તાવો કહેવાય. પણ વ્યવહારમાં જાત જાતની બધી ઘટનાઓ બન્યા જ કરે. સમજાય? એટલે એ બન્યા કરે, બની ગયા પછી કકળાટ કરવાનો નથી, પણ બનતા પહેલા આપણે સાવચેતી રાખવાની છે, બનતા પહેલા આપણે કાળજી રાખવાની છે. બનતા પહેલા કેમ યાદ ના આવી આજ્ઞા? બનતા પહેલા જ આપણે સાવચેતી રાખવાની હતી ને તો એ યાદ જ કેમ ના આવ્યું? એમ તરત કેમ આવી ગયો? એટલે હિસાબે છે અને સાથે જ્ઞાનની આજ્ઞા છે, પણ હજુ એટલી જાગૃતિ એટલી ખુલ્લી થઈ નથી કે જેથી કરીને એ પ્રસંગ બનતા પહેલા આપણને જ્ઞાન હાજર રહે. સમજાય? એટલે આપણી જાગૃતિનો ભાગ કાચો પડે છે, એટલે પ્રતિક્રમણ કરવાનું કે આ મને એટ અ ટાઈમ જાગૃતિ કેમ ના રહી. સમજાય? એટલે ત્યાં પ્રતિક્રમણ ખપે. મને આ અભિપ્રાયો ના અપાય એના માટે હું કહું, એના માટે કોઈ જવાબ આપો કે અભિપ્રાય સૂક્ષ્મ કે અંદર ના હોય છતાંય કેમ આપે? એટલે અભિપ્રાય તો બહુ મોટી વસ્તુ છે. એટલે કૃપાળુ દેવે તો ત્યાં સુધી કહ્યું કે જો આ સંસારમાં અભિપ્રાય ના હોત તો અહીંયા જ મોક્ષ વર્તાત. શું કહે છે અલ્પાબેન? જો અભિપ્રાય ના હોત તો અહીંયા જ મોક્ષ વર્તાત. પણ એ મનુષ્ય એકબીજાની સાથે રહેલા છે, એકબીજાના પરિચયમાં આવે છે, એટલે એકબીજાને એકબીજાનો અભિપ્રાય પડ્યા વગર રહેતો નથી. તો કે અભિપ્રાય મુક્ત થવા માટે તો કે હું શુદ્ધાત્મા છું અને આ બિહારીનો ભાગ છે. એટલે તમે શુદ્ધાત્મા તરીકે એને જુઓ જાણો એટલે અભિપ્રાય મુક્ત કહેવાય. સંભળાય છે? બિલકુલ ક્લિયર. હવે આપે જે અતીત તપ ની વાત કરી, દાદાના કહેવા પ્રમાણે જ્ઞાનના ચાર પાયા, જ્ઞાન દર્શન ચારિત્ર અને તપ. બરાબર. હવે તપ તપો ચારિત્ર ઉભું થાય એવું દાદાશ્રીનું કહેવું છે.
બરાબર સાથે સાથે દાદાશ્રી એવું પણ કહે છે કે આ પૂજ્યા આ કારણે એવા છે કે 5% થી બી તપ થાય એવા નથી બંકિમભાઈ ને 2-3 દિવસ થી એવું થાય છે કર્મના ઉદયો એવા આવે છે તો જુએ છે અને તપમાન બી થાય છે પણ ઘણી વખત એવું થાય છે કે ફાઇલ નંબર 2 જોડે શેર કરું બરાબર તો એ જો શેર કર્યું તો દાદાની દ્રષ્ટિએ બરાબર છે કે પછી અવલંબન લીધું કહેવાય ઉપાય ખોર્યો કહેવાય ના એટલે 2 રીતે એને લેવું પડશે જી એક તો જ્યારે કંઈ પણ ના ગમતો કે ના ફાવતો સંજોગ આવે બરાબર અને એને જ્ઞાને કરીને તમે લો હા ના ફાવતો છે એટલે અંદર તો ચુંચુન થયા કરવાનું છે બિલકુલ બરાબર એટલું બધું થાય કે વાત નહીં કરો હવે હવે એ એ જે ચુંચુન થાય છે ત્યાં આગળી આપણી નજર હોવી જોઈએ બરાબર સમજાય હા આપણી નજર ત્યાં હોવી જોઈએ ત્યાં આપણી નજર છે અને એ જ્ઞેય તરીકે દેખાય છે તો આપણે જ્ઞાતા તરીકે શુદ્ધાત્મા છે બરાબર છે પણ આપણે શું કરીએ છે હા કે કોઈનાથી સેત પણ અગવડ પડે છે કે તકલીફ થાય છે તો આપણે પેલી નિમિત્તને ખસેડીએ છે કે તું આમ ના કર તું આ રીતે ના બોલ ના ના હું એવું કહેવા નથી માંગતો હું એવું કહેવા માંગુ છું એટલે તમને તમારો પોઈન્ટ એ ખ્યાલ આવી ગયો ઓકે હું તમને આ તમને વિગતે સમજાવું છું ઓકે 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 કે એ નિમિત્તને ખસેડો નિમિત્તને ખસેડવા પ્રયત્ન કરીએ છીએ પણ જે આપણો પુરુષાર્થ જે આંતરિક છે ત્યાં આપણી નજર હોવી જોઈએ બરાબર હવે ના ગમતું આ માન લો કે તમે કઈ કોઈ જગ્યાએ ગયા અને ના ગમતું તમને ના ફાવતું આવ્યું હવે તે વખતે તો તમે તપી લીધું પણ પછી ઘરે આવીને તમે તમારા વાઈફ ને કહો કે આ ત્યાં આગળ હું ગયો હતો વિભાઈ ને ત્યાં પણ આવું હતું નહોતું ફાવતું તોય મેં તો ચલાવી લીધું એટલે એ જ કહેવા માંગુ છું હા હું એ તમારા પર એ ચલાવી લીધું હવે ત્યાં તમારે એ તપ કરવાનો છે આખો ભાગ એ તપ કર્યું અને એ તપનું તમે જાહેરાત કરી અથવા દુઃખ સહન ના થયું ને તમે એમને કહ્યું એટલે એ તમને શું કરે હશે ભાઈ કોક જ વાર જવાનું છે ને કાયમ ક્યાં છે એટલે એ તમને શું આપે સાંત્વન આપે આશ્વાસન આપે રાઈટ આશ્વાસન આપે સંતોન આપે હા બરાબર છે તો એ તપમાંથી કમિશન એમના ભાગે જાય ઓ દાદાજી એમ કહેવા માંગે છે ઓકે એટલે પૂરેપૂરું સહન કરી જ લેવાનું ના આમાં સહન કરવાનું નથી ના ના એટલે તપની દ્રષ્ટિએ દાદાની દ્રષ્ટિ હા ભડભડિયો સ્વભાવ છે ને પેલા પૂછે કે શું થયું ત્યાં તો તરત બધું કહી દઈએ એટલે એ બોલાઈ જાય છે સામાન્ય ભાવે બરાબર પણ એ તપમાંથી તમારું કમિશન લઈ જાય છે આશ્વાસન આપે કે તમને સાંત્વન આપે એટલે એ કમિશનનો ભાગ જાય છે દાદાજી આ કહેવા માંગે છે હા એટલે આપણને સ્કોપ મળ્યો તે આપણે પાછો બીજાને આપ્યો સ્કોપ હા એટલે 100 રૂપિયા કમાવાના મળ્યા અને તમે 10 રૂપિયા આપી દીધા 2 નંબર ને ને 90 રૂપિયા રહ્યા આ રીતે કહેવા માંગે છે એટલે એમાં એવી સમજથી કામ લેવાય કે આ તો જે થાય છે ફાઇલ નંબર 1 ને થાય છે પછી ક્યાં કહેવાનું રહ્યું કોઈને એવી સમજથી કામ લેવાય એ સમજથી જ કામ લેવાનું છે કારણ કે ફાઇલ નંબર 1 ના બધા હિસાબો બાકી છે બરાબર જ્ઞાન પ્રાપ્ત થયું છે પણ હિસાબો બધા જોડેના જાત જાતના બાકી છે એટલે એ હિસાબો આવશે બરાબર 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 કોઈ જગ્યાએ તમે લગ્નમાં ગયા હા અને
અડધો કલાક પહેલા ગયા કે અડધો કલાક પછી હસ્ત મેળાપ છે, એટલે તમે અડધો કલાક પહેલા પહોંચ્યા, પણ હજુ તો પેલા નાસ્તા કરતા જાનવાર આયા જ નથી, હજુ તો નાચવામાં છે, એટલે આવતા આવતા બીજા બે કલાક થઈ જાય. બરાબર. એ બે કલાક દરમિયાન તમને જે થાય છે અંદર, હવે એ તમારે લગ્નમાં પંખા નીચે બેસવાનું છે, આજુબાજુ સગાવાલા છે, બધા પોતપોતાની મસ્તીમાં છે, અને ત્યાં આગળ આપણે આ સંજોગોમાં તપ કરવાનું છે. અને ના ફાવે તો ચાલે એવું હોય તો આપણે નીકળી જવાનું છે. નીકળી જવાનું. હા, કઈ ખાસ હોય તો જ બેસવું પડે ને. હા, બસ બરાબર. હા, એટલે આપણે જોઈ લેવાનું કે આપણે કેટલા ખાસ છે, આપણી હાજરી કેટલી ખાસ છે. કારણ કે આપણે તો ટાઈમસર ગયા છે, બહુ બેસવું ના પડે, એટલે અડધો કલાક પહેલા જ ગયા. બરાબર છે. પણ ત્યાંનો સંજોગ આખો જુદો છે. જુદો છે, રાઈટ. આપણી ગણતરી કરતા જુદો છે. રાઈટ રાઈટ. આપણે શું કર્યું તું કે અડધો કલાકમાં પતાવીને પેલા એને ભાઈ ની ખબર કાઢી આવીશું. હા, અને શાકભાજી લઈને ઘરે આવીશું. બરાબર. હવે સંજોગ આખો જુદો છે, કે એ જે સંજોગ ઉભો થયો છે એમાં નિમિત્તો આપણને દેખાય ખરા બધા, કે ભાઈ તમે કોઈને કશું કહેતા નથી કે તમે કોઈ કરતા નથી, પણ આપણે આપણો હિસાબ છે એ લક્ષમાં રાખીને આખો આ સંજોગનો નિકાલ કરવાનો છે. સમજાયું? જી જી. બસ. તમને આવું થાય ખબર પડે એવું વાતચીતમાં બેભાનપણે બોલતા હોય છે, પણ આવા શબ્દ કુદરતનો કાયદો તોડ્યા બરાબર કહેવાય, માટે આવું બોલવું એ જોખમ છે. જોખમ કેવું હોય જાય? પહેલા તો મને જે વીતી છે તમને થાય તો ખબર પડે, તમે બધા હસો છો, પણ મને શું વીતી છે એ તો હું જ જાણું છું, પણ તમને થાય તો ખબર પડે. એ જે આપણે વાતચીતમાં બેભાનપણે બોલીએ છે, તો કે એ આવા જે શબ્દો છે એ કુદરતનો કાયદો તોડ્યા બરાબર કહેવાય. કઈ રીતે કુદરતનો કાયદો તોડ્યા બરાબર કહેવાય? તો કે ભાઈ જગતના મોડે આપણે પાટો બાંધી શકીએ એમ નથી. બરાબર. હવે એમને જેવું લાગે છે, જેવું સમજાય છે એવું એ બોલે છે. બરાબર. પણ આપણને કેટલું દુઃખ પડ્યું, કેટલી અગવડ પડી, એનો તો એને ખ્યાલ ના આવે ને. દાખલા તરીકે તમારો દાંત બરાબર દુખતો હોય અને તમે આમ તેમ થયા કરો, આકડ વાકડ થયા કરો, કોઈ તમને કે આસિયા દાંત દુખે છે, એમાં શું આટલા આમ ખૂણામાં જઈને પડ્યા છો, ત્યારે તમારાથી આક્રોશમાં નીકળી જાય છે. કારણ કે એને ખબર નથી કે કેટલો દુખે છે દાંત. બરાબર. દુખાવો કેટલો છે એને ખબર નથી, એ તો તમારા શબ્દો પકડે છે કે દાંત દુખે છે, પણ દાંત કેટલા દુખે છે એનું માપ છે? એટલે એ સામાન્ય ભાવે બોલે છે, કાસેત દાંત દુખે છે એમાં આવું કેમ થઈ જાવ છો? એટલે આપણે આક્રોશ આવ્યો છે બહાર, કે તમને થાય તો ખબર પડે શું હસો છો, શું બોલો છો. એટલે આપણો જે તપ કરવાનો સંજોગ હતો, એ તપ કરવાના સંજોગમાં આપણે ચૂક્યા. અને આ બોલવું એ જોખમ છે કે છે. કેમ જોખમ? તો કઈ એ આ કતરા આશીર્વાદ જ કહેવાય ને કે શ્રાપ કહેવાય? આડકતરી તે શ્રાપ જ કહેવાય કે તમને થાય તો ખબર પડે.
કુદરતનો કાયદો આપણે કયો તોડીએ છીએ? તો કે જે આપણા ભાગે આવ્યું છે હિસાબ, એ હિસાબ ને આપણે સમજતા નથી, એ હિસાબ ને આપણે જોતા નથી, એટલે ત્યાં આગળ કાયદો, કુદરતનો કાયદો તોડ્યા બરાબર કહેવાય. સમજાય અમીબેન? જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. શાંતિ કાકા. સંભળાય છે ને બરાબર અવાજ આવે છો? શાંતિ કાકા આગળ બોલો. ટાઈમ હવે આખા જગત ને રાજી રાખીને તું મોક્ષ માં જઈ શકે એવી વાત થઈ? રાજી રાખવાની વાત થઈ બરાબર, એટલે દુઃખ ના થાય એ ધ્યાન રાખજો. આખું જગત કદી રાજી થાય નહીં સાહેબ. નહીં આપણે જે કામ કરતા હોય, મારી વાત સાંભળી લે એકવાર. હા, આપણે કોઈ પણ કામ સાર્વજનિક કે એવો કામ કરતા હોય તો જેમ કામ સારું થાય ને એમ ગમે નહીં લોકોને, એવા પણ હોય છે. બરાબર, આપણે એને તો રાજી રાખી શકીએ નહીં. બરાબર, મેં કુટુંબ ની વાત કરી, આપણા કુટુંબીઓ ને રાજી રાખવાની વાત કરી. પછી જગત, હું જે કઉ છું મને જે સમજાય છે કે તમે જગત ને, કુટુંબ ને કે બહારના લોકો ને બધાને રાજી રાખવા જશો નહીં. તમારું જગત છે મન વચન કાયા. તમારું આપણું જે જગત મન વચન કાયા એને રાજી રાખો તો જગત ને તો જે કરવું હોય કરે. દાદા કે છે આપણે તો દારૂ પીવામાં રાજી રહે, કાયા ના પોસાય. ભાઈ એ તો દારૂ પીવામાં રાજી રે. હા, મન વચન કાયા તો દારૂ પીવામાં રાજી રે. ના, મન વચન એ તો જ્ઞાન ના લીધેલા ને, જ્ઞાન લીધેલા નહી હોય. જ્ઞાન લીધેલા ના હોય? ના, જ્ઞાન ને આ માર્ગે જે ચડ્યો અને દાદાના જે જ્ઞાન નો વાક્યો અને એનો જે માર્ગે પ્રયાણ કરે તો એ હંમેશા મન ને સમાધાન આપે. કઈ રીતે? હકારાત્મક. બરાબર, નકારાત્મક નહીં. બરાબર, વિચારોને પણ હકારાત્મક ચાલે. એટલે પ્રશ્ન શું છે? એકો પ્રશ્ન એ છે કે જગતને રાજી નહીં રાખી શકાય સાહેબ. બરાબર, એટલે એ દાદા ભગવાને સામાન્ય ભાવે કહ્યું છે કે જગતમાં સર્વને રાજી રાખજો, એ સામાન્ય ભાવે તમને કહ્યું છે. કારણ કે એ મહાત્માને ઉલ્લેખીને વાત નીકળી નથી. જે લોકો સામાન્ય વ્યવહાર વાળા બધા આવે ને, જેને જ્ઞાન ના લીધું હોય પણ એની જોડે વાતચીત ચાલતી હોય અને પ્રોબ્લેમ થતો હોય ને આ બધું થાય, એટલે એને દાદા એ કહેલું છે કે બધા રાજી રે એવું રાખજો, એવું કરજો. બરાબર, બરાબર. સામાન્ય ભાવ વાત નીકળેલી છે ને, સામાન્ય માણસ જોડે નીકળેલી છે. આખા જગત માટે વાત. હા, એટલે આમાં શું છે, આ સંકલન છે. એટલે મહાત્માઓની વાતો, નોર્મલ માણસની વાતો, મુમુક્ષની વાતો, બધી સંકલન કરેલું છે. બરાબર, બરાબર, સરસ. કઈ અપેક્ષા એ કઈ વાત નીકળી છે એ જોવાનું છે આપણે. મહાત્માઓ માટે તો એનું જગત, આ તમે કહ્યું એ મન વચન કાયા એ એનું જગત. બરાબર, માટે તો બરાબર, એ મહાત્માઓ માટે. સરસ, સારો ખુલાસો થયો. મેઇન આ જોવાનું છે કે કયા નિમિત્તે કોને લક્ષીને વાત નીકળી છે. અમે બધા તો એ વખતે હાજર હોઈએ, એટલે અમને તો એ નિમિત્તે ખબર હોય અને કયા નિમિત્તે વાત નીકળે છે એ ખ્યાલ હોય. એટલે તમારી વાત છે એ મહાત્માઓ માટેની છે અને એ એક્ઝેક્ટ છે. બરાબર, બરાબર. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પમ્કિનભાઈ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.
આપતા સૂત્ર બે એનું 1,069 નંબર નું સૂત્ર છે. જ્ઞાન હોય પણ જોડે જોડે કરેક્ટનેસ પણ જોઈએ. બરાબર. જ્ઞાન હોય અને કરેક્ટનેસ ના હોય તો તમારો મોક્ષ થશે, તમે મોક્ષે જશો, પણ બીજા બહારના ને લાભ નહીં થાય. બરાબર. એટલે કેવા શું માંગે છે જે, અને આ વાત આપતા પુત્રોને અનુલક્ષીને નીકળેલી છે. ઓહો. હા, કે જ્ઞાન છે તમારી પાસે. બરાબર. પણ વ્યવહારની કરેક્ટનેસ નથી. ઓકે. એટલે દાખલા તરીકે દાદા ભગવાનને બજારમાં લઈ ગયા અને ગાડી પાર્ક કરીને ઉતરીને 5-6 ઘરે દૂર લઈ જવાના છે. હવે ત્યાં દુકાનમાં જેની પણ ખુરશી દેખાઈ એ ખુરશી લઈને દાદાને ઉંચકીને અમે લોકો લઈ જતા. પેલાને પૂછવાનું એ નહીં, સીધી ખુરશી લઈ જ લેવાની. બરાબર. અને પછી કામ પતી ગયું, ખુરશી ત્યાંની ત્યાં રહે. બરાબર. ખુરશી ત્યાંની ત્યાં રહી જાય, બધા ભાગમ ભાગ પાછા નીકળી જાય. બરાબર. હવે આ જે વ્યવહાર છે, એ જે વ્યવહાર છે એ જગત માન્ય કરશે નહીં. નહીં. બરાબર. એટલે એ વ્યવહારમાં પણ કરેક્ટનેસ એને પૂછીને લેવી જોઈએ અને પાછી ખુરશી ત્યાં મૂકવી જોઈએ. એટલે જ્ઞાન સાથે કરેક્ટનેસ જોઈશે. એટલે કરેક્ટનેસ હશે તો જગત તમારા નિમિત્તે પામશે. અને કરેક્ટનેસ નહીં હોય તો તમે મોક્ષે જશો પણ તમારા નિમિત્તે કોઈને લાભ થશે નહીં. બહુ સરસ, બહુ સરસ. જય સચ્ચિદાનંદ. જય જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જે તમે સૂત્ર બોલાવજો ફોલો કરજો. નમો વિતરાગાય. નમો વિતરાગાય. નમો અરિહંતાણમ. નમો અરિહંતાણમ. નમો સિદ્ધાણમ. નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ. નમો આયરિયાણમ. નમો ઉવજ્જાયાણમ. નમો ઉવજ્જાયાણમ. નમો લોય સવ સાહુણમ. નમો લોય સવ સાહુણમ. એસો પંચન મુકારો. એસો પંચન મુકારો. સવ પાવપણાસણો. સવ પાવપણાસણો. મંગલાણમ ચ સવે સિં. મંગલાણમ ચ સંવે સિમ. પડમમ હવૈ મંગલમ. પડમમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.